કેમ છો? આજની રેસીપી બહુ જોરદાર છે. આપણે લગનમાં જે બનાવીએ ને, કારણ કે લગનમાંનું ખાવાનું આપણે બહુ ભાવતું હોય, અને આજની રેસીપી એમાં પણ ખાસ કરીને જબરજસ્ત મજા પડી જાય એવી રેસીપી છે. કઈ? એક શાક બનાવવાના છે, ખાટા બટાકાનું શાક. બહુ જ જબરજસ્ત બને, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં બધાને બહુ ભાવે. સાંજના ટાઈમે હોય લગનમાં, તમે પણ ચોક્કસ બનાવજો. રેસીપી હું શેર કરું છું. પેનમાં તેલ લઈશું. લગનનું શાક છે એટલે તેલ થોડું આગળ પડતું જશે. 4 ચમચી જેટલું તેલ લીધું છે. અડધું તમાલપત્ર છે એ ઉમેરી દઈશું. હવે રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલી. જીરું એડ કરીશું, અડધી ચમચી. સૂકા લાલ મરચા છે, કશ્મીરી લાલ મરચા લીધા છે 2. 5 ચમચી જેટલી હિંગ લઈશું. હવે એમાં જ આદુ છે જેને છીણી રાખ્યું છે 1 ચમચી જેટલું. લસણ એ પણ મેં છીણી લીધું છે 1 ચમચી જેટલું. બરાબર મિક્સ કરી લઈએ. હવે આદુ અને લસણ સંતળાઈ ગયું છે. એમાં આપણે ઉમેરીશું 5 ચમચી જેટલું લીલા મરચાની પેસ્ટ. એની સાથે એમાં તેલમાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અને સાથે આપણે એડ કરીશું 1 મોટી ચમચી ભરીને બેસન. લગનમાં વધારે ક્વોન્ટિટીમાં શાક બનતું હોય, સારો રસો પાડવા માટે બેસન અંદર એડ કરતા હોય, જેથી એની થિકનેસ પણ સારી રહે. હવે એમાં આપણે થોડી કોથમીર ઉમેરી દઈએ 2 ચમચી જેટલી, અને પાણી ઉમેરીએ 1/4 કપ જેટલું પાણી લીધું છે. પછી આપણે પાછું ઉમેરીશું. બટાકા છે જેને મેં બાફીને રાખ્યા છે અને કાપી લીધા છે. તમને જેટલા મોટા ટુકડા ગમતા હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો. અત્યારે મેં 3 નંગ જેટલા બટાકા લીધા છે. બધું એકદમ બરાબર આપણે મિક્સ કરવાનું છે. અને આ શાક છે ને મારા ઘરમાં મારી મમ્મી બહુ જ જોરદાર બનાવે, એકદમ લગન વાળાને પણ ટક્કર આપે એવું. એટલે એની પાસે પણ થોડું શીખ્યો છે, આ જ સ્ટાઇલમાં બનાવે. બરાબર મિક્સ થઈ ગયું. આપણે થોડું પાણી પાછું એડ કરીશું. અડધો કપ જેટલું પાણી ઉમેરેલું છે. આ શાક થોડું રસાવાળું હશે. બસ શાકને હવે આપણે લગભગ 5 થી 7 મિનિટ કૂક થવા દેવાનું છે, એટલે જે રસો છે થોડો ઘટો થઈ જશે, અને બાકીની પ્રોસેસ પછી કરીશું. ખાંડ ઉમેરીશું. આ શાક થોડું ગળપણ વાળું વધારે હોય છે, એટલે ખાટા બટાકા છે એટલે ગળડું અને ખાટું બંને ટેસ્ટ થોડું આગળ પડતા જ હોય છે, એટલે આપણે 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીએ. એની સાથે ખટાશ માટે આંબલીનું પાણી લઈએ છીએ. કમ્પલસરી આંબલીનું પાણી જ લેવાનું છે, પણ અગર તમે આંબલી નહીં ખાતા હોય લાસ્ટમાં લીંબુ થોડું ઉમેરી દેવાનું. અત્યારે 3 ચમચી એટલું આંબલીનું પાણી લઉં છું. અને જેમ મેં કીધું એમ કે લીંબુ રસ યુઝ કરવાનો હોય તો લાસ્ટમાં ગેસ બંધ કરીને તમે ઉમેરી શકો. હવે સૌથી છેલ્લે આપણે મીઠું ઉમેરી દઈએ સ્વાદ પ્રમાણે.
બસ શાક તૈયાર છે, ગેસ બંધ કરી દઈએ. શાકને આપણે સર્વ કરી દઈએ. બસ તો તૈયાર છે ખાટા બટાકાનું શાક. તમારે હજુ પણ ઘણી ગામડાની રેસીપી શીખવી છે, જે ખાસ કરીને લગ્ન પ્રસંગમાં બનતી હોય અથવા તો વિસરાયેલી વાનગી હોય. હા ને, તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો. જે સબસ્ક્રાઇબ બટન છે એના પર ક્લિક કરી દો અને બેલ આઇકન એના પર ક્લિક કરવાનું નહીં ભૂલતા, એટલે કે હું જે પણ રેસીપી અપલોડ કરું તમને તરત ખબર પડી જાય કે કઈક નવી રેસીપી આવી છે.